મારું નામ પટેલ ભાર્ગવ સનતભાઈ છે. મારા વાઈફનું નામ પટેલ પ્રિયા ભાર્ગવભાઈ છે. અમારા લગ્ન જીવનને ઓછા છ વર્ષો કન્ટિન્યુ ચાલુ છે. 5 વર્ષ પૂર્ણ થઈ ગયેલા છે. કુદરતના અથાગ પ્રયત્ન બાદ અમે ઘણી મહેનત અને કુદરત પર શ્રદ્ધા રાખીને અમે આ રિઝલ્ટ પહોંચ્યા છીએ. ઘણી બધી દવા કરવા છતાં જામનગર, જુનાગઢ અને પ્રોપર અમારા જે સેન્ટર અમે રહી છીએ જામનગર, ત્યાં અમે ઘણી વખત દેખાવેલું. બંને ડૉક્ટરના સહયોગથી અમારા આ ખૂબ જ સારું રિઝલ્ટ મળેલ છે. તેમજ આ પ્રભુ કૃપા હોસ્પિટલના સ્ટાફ અને ડૉક્ટરની આખી ટીમ્સ, જુગનુબેન બેથા, સોનલબેન શાહ, તેના તમામ રિસેપ્શનથી માંડીને બધા સ્ટાફ મિત્રોનો ખૂબ ખૂબ સહયોગ મળેલો છે. મારી એક જ સલાહ છે મિત્રો કે આ હિંમત હારતા નહીં, હિંમત અખંડ રાખજો. કુદરત રિઝલ્ટ તમને 110% આપશે. ધન્યવાદ. થેન્ક યુ. આભાર.